રિઝલ્ટ છે આજે જેનીનું, તો સવારના દોડાદોડી કરવી છે, લઈને આવતા રહ્યા હતા અને કેવું રિઝલ્ટ આવ્યું છે આનું મોઢું જુઓ. પરંતુ લાગેલી છે એ રિઝલ્ટ આવે તો શું એને લેવાનું છે. ગયા વર્ષ કરતા છે ને 2% ઓછા લાવી છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશો. કાક તો છે ની સ્કૂલ ડ્રેસ પહેરીને તૈયાર થઈ ગઈ છે, કેવીને તૈયાર થઈ ગયો છે. તો બધા જાય છે ક્યાં? ક્યાં જવાનું છે? બધા તૈયાર થઈ ગયા છે અને જવાનું હતું સ્કૂલે. સ્કૂલે હવે શું કામ જવાનું હોય? કે રિઝલ્ટ છે આજે જેનીનું, તો સવારના દોડાદોડી કરવી છે. તૈયાર થઈ ગયા ફટાફટ અને બધા તૈયાર થયા અને પછી મેં કીધું ચાલો ત્યાં કેવિનના પપ્પાએ રિઝલ્ટ કાઢ્યું, લઈને આવતા રહ્યા હતા અને કેવું રિઝલ્ટ આવ્યું છે આનું મોઢું જુઓ. તરત લાગેલી છે એ રિઝલ્ટ આવે તો શું એને લેવાનું છે. પહેલેથી બે શરત કરી કે તું આવું રિઝલ્ટ લે ને તો હું તને બેગ ને એવું બધું જે જોઈ બધું લઈ આવી દઈશ. અને એના પપ્પાએ કંઈક એક ઓફર કરેલી છે. અને રિઝલ્ટ અમે જે કીધું હતું ને એ આવે ને તો આવ્યું હશે કે નહીં આવ્યું હોય કેવું હે? કેવિનના પપ્પાએ છે ને હજી તો હું તૈયાર થઈ ગઈ અને હવે તો ચાલો જલ્દી છે આવી કીધું, ટાઈમ થઈ ગયો. ત્યાં કેવિનને કાઢ્યું મોસ્તિકા નીચેથી રિઝલ્ટ. કેવિનના પપ્પા લઈને આવતા રહ્યા હતા, એમના ફોનમાં વાત ચાલુ છે. આપણે હમણાં વાત કરવી, અમને સવાર સવારમાં દોડાદોડી કરાવી પાછા ક્યારના જોવે બેઠા બેઠા શાંતિથી દોડાદોડી. અને પાછા કહેતા નથી કોઈ રિઝલ્ટ, સરપ્રાઈઝ સરપ્રાઈઝ આવી શું રિઝલ્ટ લાવે તો કેમ? ગયા વર્ષે 84 હતા, આ વખતે 82 આવ્યા. સારા આવ્યા છે પણ ગયા વખતે કરતા 2% ઘટી ગયા. વધવા જોઈએ, વધવાના હતા એના બદલે ઘટાડીને આવે. આજે રિઝલ્ટ આવ્યું છે એટલે આજે પપ્પા ને શાંતિ નહીં લેવા દે, આજ લીધે પાર કરશે. ઘરમાં સ્કૂટર આવશે જો આવે છે ને એને શું કહેવાય? પગે થી ચલાવવાનું. શું કહેવાય? કઈ સ્કૂટર કહેવાય? કઈ સ્કૂટર કહેવાય? કેવી સ્કૂટર? સ્કૂટર પણ કઈ સ્કૂટર કહેવાય? ઇલેક્ટ્રિક નહીં, કોઈ મિલ ગયામાં હોય છે ને ઋતિક રોશન પાસે એવું કેવીન હતું નાનો હતો ને ત્યારે, પણ એ તૂટી ગયું. હવે આનો વારો આવ્યો છે, લેવું જ છે. અને રિઝલ્ટ ઉપર આપણે આ જોઈ રહ્યા હતા, નક્કી કરેલું હતું અમે કેવી રિઝલ્ટ આવશે ને તો લઈ દેવાનું છે. અને આવ્યું છે, એ ગ્રેડ કીધો હતો અને સારા પર્સન્ટેજ આવ્યા છે તો આપણે લાવી દેવું પડશે. એ કેસે લઈ દેવાનું છે. ચાલો હવે જોઈશું ક્યારે ટાઈમ મળે ત્યારે લઈ આવશું. અને આજ તો વાતાવરણ સવારથી જ ફરી ગયું, જો વાદળા બે મહિનો ચાલુ થયો ને એટલે વાદળા જ રહેશે. ક્યારે જશે સ્કૂટર લેવા? ક્યારે જશે? જલ્દી કહો, જેને નથી તો. ચાલો અમને જાય છે ઓફિસે સ્કૂટર લેવા, પછી જશો હો ને, એમાંય સરપ્રાઈઝ આપશો. એમને સરપ્રાઈઝ આપવાની બહુ આદત છે. ચાલો, ડીઝલ તો આવી ગયું, એક શાંતિ થઈ ગઈ. ટેન્શન હોય ગમે એમ હોય પણ થોડુંક ચિંતા થાય રિઝલ્ટ ન આવે ત્યાં સુધી. તો રિઝલ્ટ આવી ગયું, શાંતિ થઈ ગઈ. અને હવે કરવી છે રસોઈ. અને રસોઈમાં આજ તો જેનીની ફેવરેટ આઈટમ બનાવવાની છે. મસ્ત મજાનું રિઝલ્ટ લઈ આવી છે તો
આજ તો એને દાલ ફ્રાય બહુ જ ભાવે છે ને, તો દાલ ફ્રાય ને રાઈસ બનાવી દેવા છે, અને ભરેલા ભીંડા રોટલી એવું જમવાનું બનાવવાનું છે. અત્યારે તો રમવાય જતી રહી, એ પછી એક ક્રાફ્ટ એ કંઈક બનાવી નાખું અને પછી રમવા ગઈ, અને હું કરી નાખું હવે રસોઈ. થઈ ગયું છે દાલ ફ્રાય, રાઈસ, રોટલી અને ભીંડા તો ભરેલા નથી બનાવ્યા, પછી ટુકડા જ બનાવી નાખ્યા છે, ડુંગળી અને ઠંડી ઠંડી છાશ. તો હાલો જમવા, અને જેને એને તોતાવળ હતી દાલ ફ્રાય હોય ને એટલે તોતાવળે જોઈએ, એને એકલી જમી લીધું અને અમે ત્રણે હજી બાકી છે, તો હવે અમે જમવા બેસીએ. કેવીના પપ્પા હજી આવ્યા નથી, આવે છે થોડીક વારમાં, હાલો જમી લઈએ. સાંજ થઈ ગઈ છે, છોકરાઓ જોવે છે કાર્ટૂન, જેને જમવા બેસી ગઈ છે. દાલ ફ્રાય હોય ને એટલે એના દાલ ફ્રાય જ ભાવે, બે ટાઈમ જોઈએ દાલ ફ્રાય ખાય છે. અને અત્યારે તો હવે કાંઈ નાસ્તા જેવું બનાવું છું, જોઉં છું પૌવા બટેટા બનાવી અથવા તો બીજું કાંઈ નાસ્તા જેવું બનાવી નાખશું. બહુ જમવાની ઈચ્છા નથી, કેવિનના પપ્પાએ નથી જમતા, સાંજે ઓછું જમે, જમવું હોય ને તો. અને કેવિનનું એવું જ છે, તો કંઈક પૌવા બટાટા અથવા તો બીજું કંઈક બનાવી નાખું છું. કેળાની વેફર કરવી હતી પણ આજે ન થઈ, મહેમાન આવી ગયા આજે દે, તો કાલે હવે વાત. સારું ચાલો હવે કંઈક બનાવી નાખું. તો જમીને ફ્રી થઈ ગયા, અને હા કાલે કોઈએ કીધું હતું કે પાસ્તાની રેસીપી આપો, આજે કીધું હતું. હા તો પાસ્તાની રેસીપી તો આપણે થોડાક ટાઈમ પહેલાં જ આપી દઈએ ને, એટલે પછી મેં રેસીપી શેર ન કરી, પણ હવે નેક્સ્ટ ટાઈમ બનાવીશ ને ત્યારે જરૂરથી શેર કરીશ નેક્સ્ટ ટાઈમ હવે. અને કોઈ કીધું હતું કે તમે અથાણું કેમ આટલું જ બનાવ્યું છે, તો અથાણું છે ને અમારે બહુ ઓછું ખાય છે, નથી ખાતા કોઈ, બહુ જ ઓછું. એટલે સ્પેશિયલ મેં તો મારી કુકિંગ ચેનલમાં વિડીયો બનાવવાનો હોય એટલા માટે જ અથાણું બનાવ્યું છે. અને આ વર્ષે એ કેવિનને ગોળ કેરીનું અથાણું ખાવાની ઈચ્છા હતી, તો મેં તો ચાલો 1 કિલો કેરીનું આપણે બનાવીએ અને વિડીયો બનાવવાનો હતો, એટલે આપણે એટલું જ અથાણું બનાવ્યું છે. એટલું અથાણું અમારે આખું વરસ ચાલશે ને એમાંથી વધશે, તોય અમારે છે ને અથાણા ઓછા ખાય છે, બધા નથી ખાતા કોઈ. તો સાવ ચાલો આવું બધું હોય છે. તો ચલો બાય, ગુડ નાઇટ, કાલે મળીશું.